સીતારામ। તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ઢેબરા। આપણે જે બાજરાના લોટના ઢેબરા છે તે આપણે પાલકની પ્યુરી ઉમેરી અને એમાંથી બનાવવાના છે। તો તેના માટેની સામગ્રી હું તમને બતાવું છું। આ 2 કપ બાજરાનો લોટ છે, 1 કપ ઘઉંનો લોટ છે, પાલકની પ્યુરી છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, એની અંદર મેં 4 મરચાં નાખ્યા છે, 10 થી 15 લસણની કળી નાખી છે, 1 આદુનો ટુકડો નાખ્યો છે અને આ રીતના ક્રશ કરી લીધું છે। 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરા પાવડર, 1 ચમચી જીરા પાવડર, ચપટી 1 હિંગ, તેલ, જોઈતા પ્રમાણમાં નમક, તલ અને દહીં। તો આપણે આ 2 કપ બાજરાનો લોટ લઈએ છીએ, ચારેલો છે। અને આપણે આ 1 કપ થી થોડો આપણે ઘઉંનો લોટ લઈએ, કારણ કે બાજરાના લોટમાં ચીકાશ નથી હોતી અને આપણે આ બધો લોટ બાંધવાનો છે, તો તેના માટે હું કેટલો લોટ લઉં છું એ તમે જોજો। ત્રીજા ભાગનો મેં લોટ લીધો છે, આટલો લોટ મેં રાખી દીધો છે। તેના માટે આપણે જે આદુ મરચાંની પેસ્ટ લીધી છે તેનો ઉમેરો આપણે કરીએ છીએ। હળદર ઉમેરીએ છીએ આપણે, ધાણા જીરા પાવડર ઉમેરીએ છીએ, આ જીરા પાવડર ઉમેરીએ છીએ, આ હિંગ ઉમેરીએ છીએ અને સ્વાદ અનુસાર નમક, અને મોણ માટે 2 ચમચી તેલ, થોડું દહીં, હવે આપણે આ પાલકની પ્યુરી એની અંદર ઉમેરવાની છે, પણ પહેલા આપણે આ લોટને મિક્સ કરી દઈએ। આ આપણો મસાલો અને તેલનું મોણ દઈને આ રીતના આપણે બધું ઉમેરી લીધું છે, મિક્સ કરી દીધું છે। હવે આપણે થોડું કરી અને આપણે આ પાલકની જે પ્યુરી બનાવી છે એને એડ કરતું જવાનું છે, નહીંતર પાછો ઢીલો થઈ જશે લોટ, એટલે થોડું કરીને ઉમેરવાનું છે। પાલકની પ્યુરી ઉમેરવાની જરૂર છે, તો આપણે ઉમેરી દીધી છે। હજી થોડી પાલકની પ્યુરી ઉમેરવાની છે આપણે। બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે એમાં થોડુંક આપણે તેલવાળું હાથ કરી અને ફરીથી લોટને આપણે આ રીતના આટોપી લઈએ। અને 2 મિનિટ રાવા દેવાનું આ રીતના ઢાંકીને।
આ રીતના આપણો આ લોટ તૈયાર છે. હવે આપણે લુવા બનાવશું. સ્લો ધીમું ચાલુ કરી દઈએ. આ રીતના આપણે ઘઉંનો કોરો લોટ રાખી અને એને વણવાનું છે, નહીતર ચોટી જશે. હળવા હાથે આપણે આની અંદર બાજરાનો લોટ વધારે હોય ને એટલે આ સાઈડ તો ફાટી જાય. આ સાઈડ આપણી થોડી ફાટી ગઈ છે, તો એના માટે આપણે ગોળ બનાવવા માટે આપણે એક વાટકો આ રીતના લેવાનો, જેવડી સાઈઝનું તમારે કરવું હોય એવડી સાઈઝનું વાટકો લેવાનો અને આ રીતના કરી લેવાનું. આ વધારાનો લોટ છે એ આપણે કાઢી લઈએ. હવે આની ઉપર આપણે જે તલ લીધા હતા એને થોડા આ રીતના વેરી દેવાના છે ડેકોરેશન માટે, અને સારા પણ લાગે છે. અને આને ઉપર થોડું હળવું વેલણ ફેરવવાનું છે કે ચોટી જાય, જેથી કરીને. હવે આપણે આ શેકવાની તૈયારી કરીએ છીએ. આપણી લોટી એકદમ સરસ થઈ ગઈ છે. આ રીતના થોડું તેલ લેવાનું, અથવા ઘીથી પણ તમે કરી શકો છો. હું તેલથી કરું છું આ રીતના. અને આ રીતના પલટાવી લેવાનું. આ થોડા જાડા તો કરવા પડે તો જ સારા લાગે. બ્રાઉન થાય ત્યાં સુધી આને શેકવાના છે. આ રીતના પલટાવતું રહેવાનું. ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે આપણે. ઢેબરું તૈયાર થઈ ગયું છે. આના ઉપર આપણે આ પ્લેટ ઉપર ટીશ્યુ પેપર રાખી અને એને આ રીતના રાખી દઈએ. આપણે થોડા વણીને રાખ્યા છે, તો આ રીતના આપણે એને હવે ચોળવતા રહીએ.
સવારે ચા સાથે, અથાણા સાથે એ રીતના લઈ શકીએ. અને આની અંદર આપણે 1.5 પાણી આપણે પાલકની નાખી છે, તો ફૂલ પ્રોટીનવાળો આપણા નાસ્તો તૈયાર છે. તમને લોકોને ગમે તો તમે બનાવજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને મને કહેજો ખાસ તો કે તમને આ કેવા લાગ્યા. તો મને બનાવવાની એકદમ મજા આવે.